हेलो इंजीनियर्स, गुड मॉर्निंग। आज एक नवा टॉपिक पर जा रहे हैं, सदिश की दिशा। जो लास्ट लेक्चर में आपने चर्चा करी थी कि भाई त्रण रीते आपने सदिश की दिशा नक्की करीशु, बराबर। एमानी आ एक रीत छे सदिश की दिशा, कि भाई सदिश की दिशा आपने बे त्रण आम जोवा जोईए तो बे रीते नक्की करी सकीए। एक सापेक्ष दिशा अने बीजी निरपेक्ष दिशा। हवे सापेक्ष अने निरपेक्ष ए शब्द आम जोवा जोईए तो तमे फिजिक्स मां शीखीने आया हशो के भाई बे मित्रो जई रह्या छे, ए अने बी बे मित्रो जई रह्या छे, तो बी जे छे ए एनी दिशामां जई रह्यो छे, एटले आपणे एनी सापेक्ष एनी दिशा नक्की करी। पण हवे हुं एम कहुं के भाई ए कई दिशामां जई रह्यो छे, चलो बी निकळ्यो ज नथी घरेथी, तो एनी दिशा नक्की करवा माटे तमारे चौक्स दिशाओ साथे एनी दिशा केवी पड़से, तो ए निरपेक्ष दिशा थी। जरे बी पण जोड़े जोड़े जई रह्यो छे, तो जे बी छे ए एनी दिशा मां जई रह्यो छे, आथी बी एनी सापेक्षे एनी दिशा मां छे। पण बी निकळ्यो ज नथी अने एकलो ए जई रह्यो छे, ने आपणे पूछीए भाई ए कई दिशा मां छे, तो त्यां ए तेनी निरपेक्ष दिशा नक्की थशे, याद रखजो। तो आम सापेक्ष अने निरपेक्ष दिशाओ नक्की करीए छे। तो एमां आजे जे आपणे सदिशनी दिशानी वात करवा मांगीए छे ए सापेक्ष दिशा छे, बराबर। ध्यान राखजो के भई एक सदिशनी सापेक्षे बीजा सदिशनी दिशा कई, एक सदिशनी सापेक्षे बीजा सदिशनी दिशा कई, ए आ टॉपिक छे। एक टॉपिक एवो पण आवशे के जेमां आपणे निरपेक्ष दिशा नक्की करीशुं, राइट। सो लेट अस स्टार्ट। फर्स्ट शून्येतर सदिशो एक्स बार अने वाई बार माटे, शून्येतर शब्द हवे तमारा माटे नवो नथी, इट इज फेमिलियर वर्ड। शून्य ना होय एवा सदिशो, शून्येतर सदिशो एक्स बार अने वाई बार माटे, पहेलो जो एक्स बार इज इक्वल टू के वाई बार अने के ग्रेटर देन जीरो, तो एक्स बार अने वाई बार સમદિશ સદિશો છે તેમ કહેવાય। x બાર અને y બાર સમદિશ સદિશો છે તેમ કહેવાય, તેઓની દિશા સમાન છે। સમજાય છે આટલી વસ્તુ? હવે અને ઉદાહરણ લઈએ, હું એમ કહું કે ધારો કે y बार छे अपनी पासे 6 3 माइनस 9 अने x बार छे 2 1 माइनस 3। अब बे सदिशो छे, अब मैं यहां लख्यो y बार इज इक्वल 6 3 माइनस 9। अब 6 3 माइनस 9 माथी हूँ त्रण कॉमन काढ़ी सकू छू, सो इट विल बी 2 1 माइनस 3, but the name of 2 1 minus 3 that is x bar, so આ થઈ ગયું y bar is equal to 3x bar, જ્યાં 3 ધન છે, તો y bar અને x bar સમાન દિશાના સદિશો છે તેમ કહેવાય। તો ઉપરાંત x bar કરતા y bar નું માન 3 ગણું છે, x bar ને તમે 3 વડે ગુણશો ત્યારે y bar નો જન્મ થશે, એટલે y bar નું માન x bar ના માન કરતા 3 ગણું છે એવું આપણે કહી શકીએ। તો આ થઈ સમદિશ સદિશોની વાત, કે ભાઈ y bar is equal to kx bar અથવા x bar is equal to ky bar, બંને દિશામાં આપણે કહી શકીએ છે। અહીંયા તમે x bar equal to ky bar લખવું હોય તો 3 સામે જ હશે, સો ઇટ વિલ બી x bar is equal to 1/3 y bar, તો આ જ સ્વરૂપ બની જશે। આમ જે સદિશને y bar is equal to kx bar
अथवा x बार इज इक्वल टू के वाई बार ना स्वरूप में दर्शाई शकात होय, अने जो k धन होय तो चोक्कसपणे आपणे कही शकीशुं के बंने सदिशो समान दिशाना सदिशो छे एवुं कही शकीए। बीजो मुद्दो, जो x बार इज इक्वल टू के y बार तथा k लेस देन जीरो तो x बार अने y बार विरोधी दिशाना सदिशो छे। जो x बार जेम अहीं k धन मळ्यो एम धारो के इथी माइनस त्रण बार निकळ्या तो अहीं माइनस त्रण आव्यो तो k लेस देन जीरो थयो, k लेस देन जीरो तो बंने सदिशो विरोधी दिशाना छे। अहीं आपणे x बार अने y बार ने दर्शाववुं होय तो जो आ x बार हशे तो आनाथी त्रण गणा मान वाळो सदिश आ थशे y बार અને બંનેની દિશા સમાન છે। એવી જ રીતે અહીંયા જો વિરોધી દિશાના સદિશોની વાત કરી હોય તો એક સદિશ આ દિશાનો હોય તો બની શકે કે બીજો સદિશ આ દિશાનો હોય, પરિણામે તેઓ વિરોધી સદિશો કહેવાય। સદિશની દિશા માટે તેના માનને મહત્વ નથી, ચાહે તે સમાન દિશાના સદિશો હોય કે વિરોધી દિશાના સદિશ હોય। આમાં જ એક ત્રીજો મુદ્દો, જો x બાર ઇઝ ઇક્વલ ટુ કે y બાર થાય તેવું કે અનન્ય ન મળે તો x બાર અને y બાર ભિન્ન દિશાના સદિશો છે તેમ કહેવાય, તેઓ ભિન્ન દિશાના સદિશો છે તેમ કહેવાય। હવે અહીંયા મેં એક શબ્દ નવો મૂક્યો કે તેઓ કે અનન્ય ન મળે, જ્યારે અહીંયા મેં શબ્દ મૂક્યો જ નથી મૂક્યો, છતાં તે છે। કેવી રીતે? તો જુઓ, હું ફરીથી આ બંને માટે એક એક ઉદાહરણ તમને આપું છું એટલે વધારે ખ્યાલ આવે। પહેલું ઉદાહરણ, ધારો કે મેં x બાર ઇઝ ઇક્વલ ટુ 2 1 3 લીધા અને y બાર ઇઝ ઇક્વલ ટુ 8 4 12 લીધા। હવે મેં x બાર ઇઝ, હવે આપણે આ મેથડ થી જઈએ જે સૂત્ર એ લોકો એ આપ્યું છે કે ભાઈ હું x બાર ઇઝ ઇક્વલ ટુ કે y બાર લઉં છું, તમે આ મેં ડાયરેક્ટ બતાવ્યું, ડાયરેક્ટ કદાચ તમને ફાવે ખરે, ના ફાવે તો આ રીત જુઓ। ચલો x બાર ના સ્થાને એના ઘટકો ટીકાવો, 2 1 3 ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ 8 4 12। હવે અદિશ વડે ગુણાકારના નિયમથી કે ને અંદર ગુણી શકાય, સો 8k 4k 12 k, ધેરફોર 2 ઇઝ ઇક્વલ ટુ 8k, 1 ઇઝ ઇક્વલ ટુ 4k, 3 ઇઝ ઇક્વલ ટુ 12k। અચ્છા, અહીંયા બધામાં k ને સૂત્રનો કરતા ગુણાકાર, k is equal to 2 by 8 means 1 by 4, k is equal to 1 by 4, k is equal to 3 by 12 means 1 by 4। તો તમે જો અહીંયા શું લખીશું કે અહીં k is equal to 1 by 4 એક તો ધન છે, અનન્ય પણ છે, મળે છે, અને માટે
एक्स बार अने वाई बार समदिश सदिशो छे। तो खाली धन मळे छे एटलू केवू पूरतू नथी भाई, धन अनन्य मळे त्यारे आपणे कहीशुं के तेओ सबदिश सदिशो छे। भाई धन पण जुदा जुदा मूल्यो मळता होय तो शुं, ए हजी डिस्कशन करवानुं बाकी छे। हवे आपणे विरोधी दिशा माटे वात करीए, तो धारो कि एक्स बार इज इक्वल टू माइनस वन टू फोर, वाई बार इज इक्वल टू टू माइनस फोर माइनस एट। हवे मैं एक्स बार इज इक्वल टू के वाई बार ले लीधो, एक्स बार इज इक्वल टू के वाई बार लेता, व्हाट इज एक्स बार, एक्स बार इज माइनस वन टू फोर इज इक्वल टू के एंड टू माइनस फोर माइनस एट, देयरफॉर माइनस वन इज इक्वल टू टू के, टू इज इक्वल टू माइनस फोर के, फोर इज इक्वल टू माइनस एट के, देयरफॉर के इज माइनस वन बाय टू, के इज माइनस टू बाय फोर एटले माइनस वन बाय टू, एंड के इज माइनस फोर बाय एट एटले माइनस वन बाय टू। तो अहीं के इज इक्वल टू माइनस वन बाय टू लेस देन जीरो अनन्य मळे छे, अने माटे एक्स बार अने वाई बार बिन दिशाना सदिशो छे, सॉरी विरोधी दिशाना सदिशो, एक्स बार अने वाई बार विरोधी दिशाना सदिशो छे। હવે માની લો કે અનન્ય મૂલ્ય નથી મળતું, તો એ પણ એક ડિસ્કસ કરી લઈએ, ત્રીજી એક એક્સ્ટ્રા દાખલી લઈએ। ભાઈ x બાર ઇઝ ઇક્વલ ટુ 4 1 3, y બાર ઇઝ ઇક્વલ ટુ 2 5 8। હવે મેં x બાર ઇઝ ઇક્વલ ટુ ધારો કે k y બાર લીધું, બરાબર, k નું મૂલ્ય શોધવા નીકળી રહ્યા છે। ચલો વોટ ઇઝ x બાર, 4 1 3 is equal to k into 2 5 8, therefore 4 is equal to 2 k, 1 is equal to 5 k, 3 is equal to 8 k, therefore અહીંયા k નું મૂલ્ય મળશે 4 by 2 એટલે 2, અહીંયા k નું મૂલ્ય મળશે 1 by 5, અહીંયા k નું મૂલ્ય મળશે 3 by 8। भाई के धन छे पण अनन्य नथी, तो आ समान के विरोधी दिशाना सदिशो ना कहेवाय, तो भिन्न दिशाना सदिशो कहेवाय। अहीं के ग्रेटर देन 0 अनन्य मळतो नथी, देयरफॉर x बार अने y बार बिन दिशाना सदिशो कहेवाय, x बार अने y बार भिन्न दिशाना सदिशो कहेवाय। तो आ जे दिशानी वात छे बहु ज अगत्यनी छे, छेक एंड ऑफ द टॉपिक जे सदिशना बे चेप्टर छे आपणे कोर्समां, एने एंड ऑफ द टॉपिक सुधी आपणे आ दिशानी वातने ध्यानमां राखीशुं। બરાબર, યાદ રાખજો કે x બાર ઇઝ કે y બાર અને k ગ્રેટર ધેન 0 તો સમદિશ સદિશો, x બાર ઇઝ કે y બાર અને k લેસ ધેન 0 વિરોધી દિશાના સદિશો, પણ અનન્ય હોવા જોઈએ। અને જો k ધન અનન્ય ન મળે અથવા k ઋણ અનન્ય ન મળે તો ભિન્ન દિશાના સદિશો થાય। સો પ્લીઝ લખી લો આટલું। આ એક ટોપિક એવો છે કે જે 11th માં પણ નથી મૂક્યો અને આગળ આનું આપણને પણ કંઈ માહિતી આવી નથી, ભલે મને જરૂર પડવાની છે। એટલે આપણે એક ટોપિક લઈ લઈએ, સદિશનું માન, માન કેવી રીતે મળશે। તો જુઓ, જો x બાર ઇઝ ઇક્વલ ટુ x1 x2 x3 તો માનાંકમાં x બાર
एने कहेवाय सदिश नु मान। मानांक मां x बार इक्वल टू अंडर रूट x1 स्क्वायर प्लस x2 स्क्वायर प्लस x3 स्क्वायर, वर्गमूल में तमाम घटकों ना वर्गों नो सरवाळो। देयरफॉर जो बन्ने बाजू स्क्वायर करवामां आवे तो आ थई जशे x1 स्क्वायर प्लस x2 स्क्वायर प्लस x3 स्क्वायर, आने आपणे कहीशुं सदिशनुं मान अने माननो वर्ग। हवे मान अथवा माननो वर्ग ए आपणे पाछो अदिश जवाब आपे, कारण के जमणी बाजुमां तमे जुओ के भई x1 x2 x3 घटक होय, लाइक 1 माइनस 2 3 तो 1 प्लस 4 प्लस 9, 9 ने 10 ने 4 14 એટલે 14 આનો વર્ગ 14 થયો, માટે માન રૂટ 14 થાય। તો માન રૂટ 14 એ વાસ્તવિક સંખ્યા મળી રહી છે, માટે માન એ અદિશ રાશિ છે, સદિશ રાશિ નથી, યાદ રાખજો। તો ખબર કેવી રીતે પડે સર? તમે શરૂઆતથી તો સદિશ અદિશ કે આમાં ક્યાં દિશાને માન આવ્યું, તો અહીંયા જ્યારે ઘટકો લખ્યા છે ત્યારે તમારે એને સમજી લેવાનું કે એ એની દિશા દર્શાવે છે। જો જવાબ ઘટક સ્વરૂપમાં ના હોય તો તમારે માની લેવાનું કે એ માત્ર અદિશ રાશિ છે, અહીંયા x બાર ઘટક સ્વરૂપે છે પણ મોડ x બાર ઘટક સ્વરૂપે રહેતું નથી, પરિણામે તે અદિશ છે। હવે એ સમજાવવા માટે એક બીજો આગળ ટોપિક આવવાનો છે, એની અંદર આ જ વસ્તુ પર ફોકસ કરવાનો છું કે ભઈ દિશા સમજાવી કેવી રીતે, કારણ કે ફિઝિક્સ વાળા બી માન અને દિશા પણ કોઈની દિશા સમજાવતા નથી, હું સમજાવવાનો છું। પણ આપણો જે ટોપિક છે એ સમ્સ બેઝ છે, જ્યારે ફિઝિક્સમાં એ ટોપિક છે થિયરી બેઝ છે, આપણે અહીંયા સમ્સ વધારે આવશે ત્યાં થિયરીઝ વધારે આવે, બરાબર છે? તો લખી લો આટલું એટલે આગળ જઈએ। ચલો સ્વાધ્યાય 10.1, હવે કેટલીક થિયરી એવી છે કે જે 10 પોઈન્ટ પહેલા ભલે આપી પણ 10.1 માં એનો ઉપયોગ થતો નથી, તો આપણે ડાયરેક્ટ એ લઈ લઈએ છીએ। 10.1 પતાવ્યા પછી એ થિયરીઝ લઈશું, સ્ટેપ બાય સ્ટેપ આપણે જઈએ। બે ત્રણ વસ્તુ એવી પણ છે કે જે આમાં વધારાની જરૂર પડશે એ પણ હું જોડે જોડે તમને સમજાવતો જઉં છું, જેમ કે પહેલો દાખલો થોડો સમજવો પડે એવો છે। આલે ચોપડી હોવી જોઈએ, બધી રકમો મેં અહીંયા લખી છે, છતાં ચોપડી હશે તો વધારે સારું। આલેખની રીતે દર્શાવો ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના કોણે 40 કિલોમીટર, ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના કોણે 40 કિલોમીટર હવે આલેખથી દર્શાવો છે, તો એના માટે તમારી પાસે દિશાનું જ્ઞાન હોવું જોઈએ, એના માટે તમારી પાસે। તો તમે પછી એમ કહો કે સર એવું દિશા જેવું કોઈ અમારી સોસાયટીમાં રહેતું નથી, તો અમારે કોને પૂછવું? ભાઈ એ દિશાની વાત નથી, આ જે દિશા છે પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ એની સાપેક્ષે વાત થઈ રહી છે, માટે એવું કશું વિચારશો નહીં। ચાલો પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ। હવે ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના ખૂણે, ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના ખૂણે એટલે કે ગાડી આમ જઈ રહી છે, 30 અંશના ખૂણે 40 કિલોમીટર એટલે આ અંતર થયું 40 કિલોમીટર, આ થયો 30 અંશનો ખૂણો, આપણે આ બિંદુની વાત કરીએ છીએ। તો હવે એક થિયરી એવી છે કે જે ફિઝિક્સમાં ચાલશે મેથ્સમાં નહીં, પણ કદાચ મેં પાસ્ટમાં એની ચર્ચા કરી હોય કદાચ, અને ના કરી હોય તો આજે જોઈ લો કે આ સૂત્ર તમારે સ્વીકારી લેવાનું છે। સાબિતી પણ બહુ સહેલી છે પણ છતાંય અત્યારે આપવી યોગ્ય નથી, કે ભાઈ ઉગમ બિંદુ પાસે થીટા ખૂણો બનાવતા, એટલે આ ખૂણો છે થીટા, અને ઉગમ બિંદુથી આટલું અંતર છે, ધારો કે આ રેખા ઉગમ બિંદુ પાસે થીટા ખૂણો બનાવતા અને ઉગમ બિંદુથી આર અંતરે આવેલા બિંદુના યામ આર કોસ થીટા
आर साइन थीटा त्रिकोण मिति नी अंदर मैं 11 માં આ વસ્તુ સમજાઈ લીધું છે અને કદાચ મિસમાઇન્ડ થઈ ગયું હોય તો અત્યારે યાદ રાખી લો કે ઉગમ બિંદુ પાસે થીટા ખૂણો બનાવતા અને ઉગમ બિંદુ થી આર અંતર આવેલા બિંદુ ને આમ હવે જો આનો ઉત્તર થી પૂર્વ તરફ નો ખૂણો 30 અંશ નો છે તો આ જે ઉગમ બિંદુ સાથે નો ખૂણો થશે તે ઓબવિયસ 60 અંશ નો થશે તો હવે જો હું એમ કહી શકું કે આ બિંદુ ઉગમ બિંદુ પાસે 60 નો ખૂણો બનાવે છે અને ઉગમ બિંદુ થી 40 ના અંતરે આવેલું છે તો અકોર્ડિંગ ટુ ધીસ ફોર્મ્યુલા આને આમ થશે 40 cos 60 અને 40 sin 60 cos 60 નું મૂલ્ય છે cos 60 એટલે cos pi by 3 એટલે 1/2 પાછું 40 sin 60 એટલે કે sin pi by 3 નું મૂલ્ય છે √3/2 એટલે આ થશે 20 અને આ થશે 20√3 આ માંગ્યું નથી ચોકડીમાં પણ મેં થોડું ડોટ અપન કર્યું એટલે આ આલેખાત્મક રજૂઆત થઈ ગઈ કે ઉત્તરથી પૂર્વ તરફ 30 અંશના ખૂણે 40 કિલોમીટર તમને અહીંયા મળે તો એક સમજૂતી હતી ધ્યાન રાખજો જે ફિઝિક્સમાં પણ તમને હેલ્પફુલ થશે એના પછી બીજો દાખલો આપેલ રાશિઓ સદિશ છે કે અદિશ તે નક્કી કરો આપણે જાણીએ છીએ કે જેને માન અને દિશા બંને હોય એ સદિશ રાશિ તો પહેલું જોઈએ 10 કિલોગ્રામ હવે 10 કિલોગ્રામ વસ્તુ લેવા માટે તમે દિશાનો ઉપયોગ કરો છો કે ભઈ 10 કિલોગ્રામ ગોળ આપો 10 કિલોગ્રામ ખાંડ આપો 10 કિલોગ્રામ ફલાણા વસ્તુ આપો ના આપણે એવી ચોખવટ કરતા નથી માત્ર માન આપીએ છીએ 10 કિલોગ્રામ ધેટ સોલ એટલે આ અદિશ રાશિ છે 10 કિલોગ્રામ એ અદિશ રાશિ છે બરાબર યાદ રાખજો બીજો દાખલો 2 મીટર ઉત્તર પશ્ચિમ દિશામાં 2 મીટરમાં 2 માન છે અને ઉત્તર પશ્ચિમ દિશા ઉત્તર પશ્ચિમ એટલે અહીંયા આવશે ઉત્તર પશ્ચિમ એટલે અહીંયા વચ્ચે આવશે તો 2 મીટર 2 મીટર એટલે 2 ઉત્તર પશ્ચિમ એટલે દિશા એટલે કે માન પણ છે અને દિશા પણ છે પરિણામે આ જે છે તે સદિશ રાશિ છે આ જે છે તે સદિશ રાશિ છે 40 અંશ ભઈ 40 અંશ નો જે ખૂણો બને છે એ કોની સાથે એવું કીધું છે પૂર્વ સાથે તો એ ચોક્કસ દિશા છે હું એમ કહું પૂર્વ સાથે 40 નો ખૂણો તો એ ચોક્કસ દિશા થાય પણ 40 અંશ તો જુઓ મારી પાસે આ રેખાખંડ છે તો એની સાથે 40 અંશ આંબી બને નામી બને આ રેખાખંડ છે તો એની સાથે 40 અંશ આંબી બને નામી બને આ આ રેખાખંડ છે તો 40 અંશ આંબી બને નામી બને મતલબ ત્યાં દિશા નિશ્ચિત થતી નથી અને આથી 40 અંશ એ પણ અદિશ રાશિ છે 40 વોટ વોટ સેનો એકમ છે તમે બધા જાણો છો વોટ સેનો એકમ છે તમે જાણો છો જે માત્ર માન આપે છે ત્યાં દિશાને મહત્વ નથી પરિણામે આ પણ અદિશ રાશિ છે 10^-19 કુલમ વીજભારનો એકમ છે એ પણ તમે જાણો છો તો અહીંયા માત્ર એનું માન મળે છે દિશા મળતી નથી સો ઇટ ઇઝ ઓલસો સ્કેલર એટલે કે અદિશ 20 મીટર પર સેકન્ડ સ્ક્વેર ભઈ 20 મીટર પર સેકન્ડ સ્ક્વેર એ કોઈ ચોક્કસ ઝડપનું માન છે પણ કઈ દિશામાં ઇઝ નોટ ગિવન ધેરફોર ઇટ ઇઝ ઓલસો અદિશ આ પણ અદિશ રાશિ છે ક્લિયર પોઈન્ટ ચલો એના પછી ત્રીજો દાખલો ત્રીજા દાખલામાં પણ આપેલ રાશિ સદિશ છે કે અદિશ તે નક્કી કરવાનું છે તો સમયગાળો ભાઈ 2 કલાક હવે 2 કલાક એટલે 2 કલાક કઈ દિશામાં કેવી રીતે કહેવું તો 2 એનું માન છે ત્યાં દિશાને મહત્વ નથી અને આથી આ અદિશ રાશિ છે અંતર અહીંયાથી 5-2 મીટર તો ભાઈ અહીંયાથી 2 મીટર કઈ દિશામાં કોઈ બી દિશામાં હોઈ શકે અંતર માટે પણ કોઈ દિશાને મહત્વ નથી એ બેન્ચનું માપ લઈએ ઉપર તો કે 2 મીટર હવે બેન્ચ મેં આમાંય મૂકેલી હોય આમાંય મૂકેલી ના આમાંય મૂકેલી હોય પણ એનું માપ તો 2 મીટર જ રહેવાનું છે એટલે ત્યાં પણ
दिशा आवती नथी, दिशा नथी, परिणामे ते पण अदिश राशि छे। बराबर याद रखजो। बळ, बळनी व्याख्या तमे जाणो छो, F is equal to M into A, दळ गुणिया प्रवेग। हवे प्रवेग सदिश छे એ પણ તમે જાણો છો, પ્રવેગ સદિશ છે, સદિશ ને એમ એટલે કે દળ એટલે કે અદિશ વડે ગુણશું તો એ સદિશ જ રહેશે, અને પરિણામે બળ એ સદિશ રાશિ છે। વેગ, ભાઈ વેગમાંથી તો પ્રવેગ બન્યું, જો પ્રવેગને આપણે સદિશ કહેતા આવ્યા છીએ તો વેગનું તો એ બચ્ચું છે, વેગ સદિશ થશે। વેગની જે આપણે વ્યાખ્યા જાણીએ છીએ એ આપણને ખબર છે કે ઝડપ અને દિશા બંને આપેલી હોય ત્યારે તે વેગ બને, તો વેગ પણ સદિશ રાશિ છે એ તમને ખ્યાલ છે। થયેલ કાર્ય, ભાઈ કાર્ય કઈ દિશામાં થયું એવું કોઈ પૂછે, ભાઈ આટલું કામ કરજે ને જરા, આ ટપાલ પોસ્ટ ઓફિસ પોસ્ટ બોક્સમાં નાખીને આવજે ને જરા, અહીંથી તો આ વસ્તુ લેતો આવજે ને જરા। તો એમાં દિશાને ક્યાં આપણે ગણીએ છીએ ભાઈ, દિશા ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ ફોર ધી વર્ક, સો વર્ક ઇઝ ઓલ્સો યસ અદિશ રાશિ, એને એને આટલું કામ થયું બાકી એની દિશા ક્યાંય આવતી નથી, તો તે પણ અદિશ રાશિ છે। એના પછી ચોથો દાખલો, હવે ચોથા દાખલામાં આપણને એવું કીધું છે કે આપેલી આકૃતિ પરથી નીચેના પ્રશ્નોને અનુરૂપ સદિશો વ્યાખ્યાયિત કરો, તો સૌથી પહેલું સમ ઉદ્ભવ સદિશો। હવે તમે અહીંયા જુઓ કે એ બાર નો ઉદ્ભવ બિંદુ આ છે, ડી બાર નું ઉદ્ભવ બિંદુ આ છે, એ બાર અને ડી બાર નું ઉદ્ભવ બિંદુ આ એક જ છે, એટલે સમ ઉદ્ભવ સદિશો એ બાર અને ડી બાર। અચ્છા હવે બીજું કોઈ છે, જુઓ બી બાર નું ઉદ્ભવ બિંદુ આ છે જે બીજા કોઈનું ઉદ્ભવ બિંદુ નથી, સી બાર નું ઉદ્ભવ બિંદુ આ છે જે બીજા કોઈનું ઉદ્ભવ બિંદુ નથી, આને આપણે આરંભ બિંદુ અથવા ઉદ્ભવ બિંદુ કહીશું, અને આને તેનો શીર્ષ કહીશું, શીર્ષ અને પૃચ્છ એવી રીતે પણ આપણે ઓળખી શકીએ છે। સો ખાલી એ બાર અને ડી બાર જ એવા સદિશો છે જે બંને એક જ બિંદુમાંથી નીકળે છે, ધેટ્સ વાય દે આર કોલિંગ સમ ઉદ્ભવ બિંદુ, કો ઇનિશિયલ વેક્ટર્સ એવું આપણે કહી શકીએ। પછી સમાન સદિશો, હવે સમાન સદિશો માટે મારે એક ટોપિક તમને કહેવો છે જે અહીંયા હું એની ચર્ચા કરવા માંગુ છું કે સમાન સદિશો કોને કહેવાય। કદાચ ગયા લેક્ચરમાં મેં તમને કીધું હશે, ના કીધું હોય તો આજે અહીંયા હું થોડો પ્રકાશ પાડવા માંગુ છું કે જો સદિશના માન અને દિશા બંને સમાન હોય, સદિશના માન અને દિશા બંને સમાન હોય તો જ તેમને સમાન સદિશો કહે છે। જેમ કે હું એમ કહું કે આ એક સદિશ છે એક્સ બાર, એટલા જ માન વાળો વિરોધી દિશામાં સદિશ છે વાય બાર, તો તેઓ સમાન નથી કારણ કે દિશા સમાન નથી। બીજું, આ એક સદિશ છે એક્સ બાર, એટલા જ માન વાળો આ સદિશ પણ છે વાય બાર, અહીંયા પણ એક્સ બાર અને વાય બાર સમાન નથી। આ એક સદિશ છે એક્સ બાર, આ બીજો સદિશ છે વાય બાર, બંનેની દિશા સમાન છે પણ માન ભિન્ન છે, આથી પણ તેઓ સમાન સદિશો નથી। પરંતુ માની લો કે આ એક સદિશ એક્સ બાર છે, આ બીજો સદિશ વાય બાર છે, બંનેની દિશા પણ સમાન છે અને બંનેના માન પણ સમાન છે, તો જ વી કેન સે
x बार इज इक्वल टू y बार। એટલે આ મુદ્દો બરાબર બીજામાં મૂકી રાખજો કે જો સદિશોના માન અને દિશા બંને સમાન હોય, ખાલી માન સમાન હોય તો પણ ના કહેવાય, ખાલી દિશા સમાન હોય તો પણ ના કહેવાય, માન અને દિશા બંને સમાન છે તો જ તેઓ સમાન સદિશો કહેવાય। તો હવે અહીંયા જુઓ કે માન અને દિશાની વાત કરીએ, દાખલા તરીકે બી બાર અને ડી બાર બંનેની દિશા પણ સમાન છે અને આ બધા સામસામેના સદિશો સમાન છે, આથી B બાર અને D બાર સમાન સદિશો થશે, B બાર અને D બાર સમાન સદિશો થશે। A બાર અને C બાર ની વાત કરીએ તો A બાર આ દિશાનો સદિશ છે, C બાર આ દિશાનો સદિશ છે, તેમની દિશાઓ ભિન્ન છે આથી તેઓ સમાન થઈ શકે નહીં। A બાર અને D બાર ની દિશા ભિન્ન છે, A બાર અને B બાર ની દિશા ભિન્ન છે, બાકી બધાની તો દિશાઓ સંપૂર્ણ ભિન્ન છે, આથી સમાનતાની કોઈ ચર્ચા અહીંયા રહેતી નથી। તો માત્ર B બાર અને D બાર એવા સદિશો મળશે કે જેઓ સમાન સદિશો છે। હવે સમરેખ સદિશની ગઈકાલે ચર્ચા થઈ હતી કે જો બે સદિશો સમાન કે વિરોધી દિશાના હોય, એ મેં ગઈકાલે તમને કીધેલું છે, ગયા લેક્ચરમાં આપણે વાત આપેલી છે કે જો બે સદિશો સમાન કે વિરોધી દિશાના હોય, બે સદિશો સમાન કે વિરોધી દિશાના હોય તો તેમને સમરેખ સદિશો કહે છે। હવે દાખલા તરીકે આ એક સદિશ છે, આ બીજો સદિશ છે, વિરોધી દિશાના છે, માનની અહીંયા ચર્ચા જ નથી, માન કેટલું હોવું જોઈએ કશું જ કીધું નથી, તો આથી આ સમરેખ સદિશ। બીજું લઈએ, આ એક સદિશ છે, આ બીજો સદિશ છે, બંનેની દિશાઓ સમાન છે, બંનેના માન ભિન્ન છે, છતાં સમરેખ સદિશ। હવે આ એક સદિશ છે, એટલા જ માન વાળો બીજો આ સદિશ છે, માન ભલે સમાન રહ્યા પણ દિશા નથી સમાન કે નથી વિરોધી, આથી તેઓ સમરેખ સદિશો નથી। તો સમરેખ હોવા માટે માન મહત્વનું નથી, માત્ર દિશા જ મહત્વની છે। જો સદિશો સમાન દિશાના હોય કે વિરોધી દિશા ન હોય, પછી ભલે ને તેમનું ગમે તેટલું માન હોય, પેલી કહેવત અહીંયા લાગુ પડતી નથી કે લાંબા જોડે ટોકો જાય ને મરે નહીં તો માન, કશું નહીં થાય, માંદો નહીં પણ મરશે નહીં, દિશા સમાન છે ને પતી ગઈ વાત, તો એમને આપણે સમરેખ સદિશો કહીશું। બરાબર યાદ રાખજો, તો સમરેખ પરંતુ સમાન નહીં, સમરેખ એટલે દિશા સમાન કે વિરોધી। તો એ બાર અને સી બાર સમરેખ છે પણ તેઓ સમાન સદિશો નથી, કેમ? સમરેખ છે પણ સમાન નથી, કેમ? કારણ સમાન સદિશો થવા માટે હમણાં જ કીધું કે માન અને દિશા બંને સમાન થવી જોઈએ, તો અહીંયા સમાન નહીં એટલે દિશા બી દિશા સમાન ના થવી જોઈએ, બેની દિશા સમાન નથી, એમના માન સમાન છે, સોરી બંનેની દિશા વિરોધી છે એટલે સમરેખ છે પણ વિરોધી છે એટલે સમાન નથી, તો એ બાર અને સી બાર। હવે બી બાર અને ડી બાર ની વાત કરીએ તો સમરેખ છે પણ સમાન પણ છે એટલે એ અહીંયા નહીં આવે, તો અહીંયા માત્ર આવશે એ બાર એન્ડ સી બાર, એ બાર અને સી બાર, જેઓ સમરેખ છે પણ સમાન નથી। સમાન એટલા માટે નથી કે તેમની દિશા વિરોધી છે, સમાન હોવા માટે માન અને દિશા બંને સમાન થવા એટલા જ જરૂરી છે, યાદ રાખજો। એના પછી ટ્રુ ઓર ફોલ્સ, આપેલ વિધાન સત્ય છે કે અસત્ય તે નક્કી કરો, એવી અહીંયા વાત કરી છે। તો જો એ બાર અને માઇનસ એ બાર, આપણને ખબર જ છે કે ભાઈ એ બાર અને માઇનસ એ બાર વિરોધી દિશાનો સદિશો થાય, અને જો સદિશો વિરોધી દિશાનો હોય તો તેમને સમરેખ કહેવાય, હમણાં જ નક્કી કર્યું છે। તો એ બાર અને માઇનસ એ બાર સમરેખ છે એ લોકો પણ કહે છે, અને એવું વાસ્તવમાં છે, મોડ આપેલું વિધાન સત્ય છે ભાઈ, ઇટ ઇઝ ટ્રુ, ક્લિયર પોઈન્ટ। ચલો બીજો ક્વેશ્ચન,
બે સમરેખ સદિશો એટલે આ ના માન હંમેશા સમાન જ હોય નોટ નેસેસરી માન ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ એ જ વાત તો કરતા છે ભાઈ ખાલી દિશા સમાન કે વિરોધી હોય તો સમરેખ સદિશો કહેવાય પછી તેમના માનને કોઈ લેવા દેવા નથી તો બે સદિશોના માન હંમેશા સમાન જ હોય એ વાત ખોટી છે માટે આ ભાઈનો વિધાન અસત્ય છે ઇટ ઇઝ ફોલ્સ समान वाला बे सदिशो समरेख हुआ है ये भी सही नहीं है भाई आ एक सदिश धारो के त्रण मान वालो छे आ बीजो सदिश पण त्रण मान वालो छे सु तेओ समरेख थशे समरेख थवा माटे दिशा समान के विरोधी होवी जोईए दिशा ने आ लोको ए गणकारी नहीं तो पछी चौथी मेळ पड़वानो सो इट इज ऑल्सो फॉल्स स्टेटमेंट आ पण असत्य विधान छे समान मान वाला बे समरेख सदिशो समरेख पण छे मान पण समान छे तो ते सदिशो समान होय ज नो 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 आ एक्स बार छे एटला ज मान वालो विरोधी दिशानो सदिश आ वाई बार छे समरेख पण छे समान मान वाला छे समरेख छे बट दे आर नॉट इक्वल वेक्टर्स रीजन इज ओनली दैट के बन्ने नी दिशा विरोधी छे समान सदिशो थवा माटे दिशा पण समान होवी जोईए सो इट इज ऑल्सो फॉल्स स्टेटमेंट बराबर आटलू याद रखजो सो आज आपणो स्वाध्याय 10.1 અહીંયા પૂર્ણ થાય છે પછીના લેક્ચરમાં આપણે નવા ટોપિક સાથે આગળ જઈશું ત્યાં સુધી બધાને સી યુ બાય બાય ચાટા